તેડી લાવો રે સોમવારે શીરો પૂરી જમવા વેલા આવો રે કૈલાસવાસી ભોળા શંભુને સાથે તેડી લાવો રે મંગળવારે મોહન થાળ જમવા વેલા આવો રે સિદ્ધિ દાદર વાળા સિદ્ધિ વિનાયકને સાથે તેડી લાવો રે બુધવારે બરફીને પેંડા જમવા વેલા આવો રે આંગણવાડી કુકર માને સાથે તેડી લાવો રે ગુરુવારે ગુલાબ જાંબુ જમવા વેલા આવો રે ગુરુવારે ગરમ જલેબી જમવા વેલા આવો રે શિરડી વાલા સાંઈ બાબાને સાથે તેડી લાવો રે વીરપુર વાળા જલારામ બાપાને સાથે તેડી લાવો રે શુક્રવારે ચણા ને ગોળ જમવા વેલા આવો રે સંતોષી આપનારી સંતોષી માને સાથે તેડી લાવો રે શનિવારે 7 પકવાન જમવા વેલા આવો રે કાંદીવલીના કાળા હનુમાનને સાથે તેડી લાવો રે રવિવારે રસપુરી જમવા વેલા આવો રે રાજપરાની ખોડિયાર માને સાથે તેડી લાવો રે 7 વારે સ્નેહ કરીને જમવા વેલા આવો રે તારા બાલુડા પ્રેમેથી વિનવે હવે તો જમવા આવો રે જળ જમનાની જાળી ભરાવું અચમન કરવા આવો રે લવિંગ સુપારી પાન કેળા પીધેલા મુખવાસ કરવા આવો રે આરાસુરની અંબેમાં તમે જમવા વેલા આવો રે દાણુવાળી મહાલક્ષ્મીને સાથે તેડી બોલો શ્રી અંબે માતા કી